नमस्कार दर्शक मित्रों, महामंथन में आपनु स्वागत छे। हूँ छू ईशुदान गढ़वी। आज महामंथन में आपने विजय रूपाणी अने पीएम मोदी ना गुजरात में हवे कोई दारू नहीं पी सके के हुक्का बार पण नहीं चलावी सके। हुक्का बार अने दारू पर करायेला आ प्रतिबंध पण राज्य सरकारे नोटबंदी नी जेम ज लागू कर्या छे अने कोईनी तैयारी नो समय कोईने आप्यो नथी। एटले के हवे गुजरात में दारू अने हुक्का बार जोवा मुश्किल बनी जशे। परंतु शुं दारूबंदी नो आ कायदो सफल थई शकशे? पहेलानी जेम ज तेनी हवा निकळी नहीं जाय ने? गुजरात में दारूबंदी ने संपूर्ण रीते लागू कर्या बाद नशाना कारोबारीओ माटे सरकारे मोटी मोटी सजाओनो एलान करी दीधुं छे। एवुं बनी शके के थोड़ा समय सुधी सरकारनी आंखे न चढ़वा नशाना सौदागर गोरखधंधो मूकी पण दे। पण सवाल ए छे के पाबंदीथी जबरदस्तीथी शुं लोको दारू पीवानुं छोड़ी देशे? आज मुद्दा पर आगळ चर्चा करीशुं आजना महामंथनमां। આગળ દારૂબંધીના મુદ્દા પર મહાનુભાવો સાથે પણ ચર્ચા કરીશું, પરંતુ તે પહેલા એક નજર કરીએ સરકારના એ નિર્ણય પર જેણે બુટલેગરના હોશ ઉડાવી દીધા છે। ગુરુવારનો દિવસ દેશની જનતા સાથે સાથે રાજ્યમાં નશાના કારોબારીઓ અને નશાના શોખીનો માટે ખૂબ જ ખરાબ સાબિત થયો છે। એક તરફ સુપ્રીમ કોર્ટે સ્ટેટ અને નેશનલ હાઈવે પર દારૂના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો, તો બીજી તરફ રાજ્ય સરકારે પણ બે મહત્વની જાહેરાત કરી અને નશાના કારોબારીઓ તેમજ નશાની આદત ધરાવતા લોકોને फटकार आपी छे। આવીશ કઈક પરિસ્થિતિ થઈ જશે દારૂ અને તેના કારોબારીઓની, કેમ કે રાજ્ય સરકારે દારૂ અને હુક્કાબાર પર દબાઈ કરી છે। રાજ્ય સરકારે રાજ્યને નશા મુક્ત બનાવવા બે મહત્વની જાહેરાત કરી છે અને 15 ડિસેમ્બર થી જ ગુજરાતના તમામ હુક્કાબાર પર પ્રતિબંધની વાત કરી છે। આજથી ગુજરાતની અંદર कोई पण हुक्का बार चलावी शकशे नहीं। केंद्र सरकारनो सिगरेट अने अन्य तमाकु विज्ञापन निषेध, व्यापार वाणिज्य उत्पादन पुरवठो वेचनी नियंत्रण ए 2003 कायदो हतो। आ कायदानी अंदर हुक्का बारनो पण राज्य सरकार द्वारा आजे एक ऑर्डिनन्स बहार पाडीने एनो समावेश करवामां आव्यो, जेना कारणे समग्र राज्यनी अंदर हुक्का बार हवे कोई चलावी शकते नहीं। कार्यवाही फक्त हुक्का बार पर ज नहीं पण दारू पर पण थई छे। दारू बंदीना कायदाने वधु कड़क करवा राज्य सरकारे वधु कड़क निर्णय लीधा छे। दारूनी खरीद वेचाण के हेरफेर करवा गुनेगारोनी सजामां 10 वर्ष सुधीनी कैद अने 5 लाख रूपया सुधीनो दंड नो निर्णय कर्यो छे। સજાની વાત કરીએ તો હુક્કાબાર ચલાવવાના કેસમાં ઓછામાં ઓછી 1 વર્ષની સજા અને વધુમાં વધુ 3 વર્ષની સજાનું એલાન કરાયું છે, તો 20,000 થી 50,000 રૂપિયાના દંડની જોગવાઈ છે। દારૂની વાત કરીએ તો દારૂના ખરીદ વેચાણ અને હેરફેર કરનારા ગુનેગારોને 10 વર્ષ સુધીની કેદ અને 5 લાખ સુધીનો દંડ ફટકારવામાં આવશે। દારૂનો અડ્ડો ચલાવતા બુટલેગર અને તેને મદદગારને 10 વર્ષ સુધીની કેદ અને 1 લાખ સુધીનો દંડ આપવામાં આવશે, તો જે લોકો દારૂ પી સમાજમાં અસભ્ય વર્તન કરે છે તેને 3 વર્ષ સુધીની કેદનું એલાન કરાયું છે। દવાઈ તો પોલીસ પર પણ આવશે, જે પોલીસ ગુનેગારોને નાસી જવામાં મદદ કરે છે તેમને પણ 7 વર્ષ સુધીની કેદ અને 1 લાખ સુધીનો દંડ ફટકારવામાં આવશે, તો જો કોઈ અધિકારી ફરજમાં અડચણ કે હુમલો કરે છે તો તેને 5 વર્ષ સુધીની કેદ અને 5 લાખનો દંડ કરવામાં આવશે। મહત્વનું છે, સરકારના આ નિર્ણયથી યુવાધનને દૂષણ તરફ ધકેલતા રોકવા માટે ખૂબ જ અગત્યનું પગલું માનવામાં આવી રહ્યું છે। હિતલ પારેખ સાથે બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ। હાલ તો રાજ્ય અને નેશનલ હાઈવે પર દારૂબંધીનો નિર્ણય આપવામાં આવ્યો છે। આ પહેલા કેટલાક રાજ્યોમાં તો સખત દારૂબંધીનો કાયદો લગાવવામાં આવ્યો હતો, જો કે એ વાત અલગ છે કે કાયદાનો અમલ ઓછો થયો છે। સજાઓનું એલાન તો ખૂબ કરવામાં આવ્યું, કાયદાના ઉલ્લંઘન પર 10 વર્ષ સુધી સજાથી માંડીને આજીવન કેદની સજાની વાત કરવામાં આવી હતી। ગુજરાતની જેમ બિહારમાં પણ દારૂબંધીનો કાયદો લાગ્યો છે।
बिहार की बात करवामां आवे तो कोई घर अथवा तो परिसर में दारू मळशे तो मालिक अने घरना जे वयस्क छे तेमनी धरपकड़नो कायदो पण छे। दारूबंदीनो कायदो तोड़वा वाळानी संपत्ति पण जप्त करवामां आवशे। घरमां दारू राखवुं पण बिन जामीन पात्र अपराध हशे। दारूना उपयोगमां लेवाता वाहनो जप्त करी लेवामां आवशे। दारूबंदीना मामलानी सुनावणी फक्त स्पेशियल सेशन कोर्टमां ज थशे। आ पहेला मेजिस्ट्रेट कोर्टमां आ प्रकारना मामलानी सुनावणी थती हती। जो कोई व्यक्ति दारूबंदी मामले एक वक्त सजा कापी चुक्यो छे अने बीजी वक्त झड़पाय तो तेनी सजा पहला करता बमणी थई जशे। गुजरातना अगाउना कायदानी वात करीए तो गुजरातमां 60,000 लोको पासे दारूबंदी होवा छतां दारू वेचवाना लायसन्स छे। जो दारू पीता कोई पकड़ाय छे तो पहली वक्तमां 6 महिनानी जेल अने 1,000 रूपियानो जुर्मानो लागतो। बीजी वक्त के वारंवार पकड़वा पर 2 वर्षनी जेल अने 2,000 रूपिया सुधीनो दंड लागतो। सामान्यपणे कोर्ट दारूबंदीना आरोपमां दंड लगावीने छोड़ी देती हती। तो झेरीली दारूथी मोतना मामलामां सजाए मोतनुं प्रावधान वर्ष 2009 लागू करवामां आव्युं हतुं। गुजरातना जो के बधा ज कायदा फक्त कागळ पर ज छे। सरकारी आंकड़ाना आधारे 5 वर्षोमां गुजरातमां 2500 करोड़ रूपियानो दारू झड़पायो छे। गुजरातमां पंजाब, हरियाणा, राजस्थान, मध्यप्रदेश, दीव अने दमणथी दारू आवे छे। गैरकायदेसर रीते राज्यमां आवेली दारूनी अत्यार सुधीमां 3,000 लोकोना मौत थया छे। वर्ष 2008 अमदावादमां 150 लोकोना लठ्ठाकांडाने मौत थया हता। तो आ रीते दारूबंदीनो जे कायदो छे ए कायदामां क्या दारूबंदी छे, क्या केटलाक राज्योमां नथी छे, तो एमां अमल थई रह्यो छे के नहीं, आ समग्र मामले आजे आपणे चर्चा करवाना छे। आपणी साथे घणा वरिष्ठ आगेवानो पण जोडाया छे आ चर्चामां। एक वखत एवो आव्यो हतो के ज्यारे गुजरातमां गांधी बापुए चीध्युं हतुं के गुजरातमां दारूबंदी होवी जोईए। गुजरातमां दारूबंदी त्यारथी अमल छे। एवुं नथी के गुजरात एक एवो राज्य हतो કે અહીંયા દારૂ પીનાર લોકો તમામ તોફાન કરતા હોય એવું પણ નહોતું, પરંતુ અહીંયા દારૂબંધી માટેનું અલગ કારણ બતાવવામાં આવ્યું હતું। પરંતુ ખરેખર ગુજરાતમાં દારૂબંધી કેટલી લાગુ પડી, કેટલી દારૂબંધી ફાયદાકારક રહી, ઘણી બાબત ચર્ચાની છે। દિવસો ને દિવસો આ મામલા ઉપર એનો રિસર્ચ કરવામાં આવે તો જવાબ હા અને ના આવે। પરંતુ એક વસ્તુ છે કે બિહારમાં નીતિશ કુમારે જ્યારે સરકાર ઉપર આવ્યા ત્યારે તેમણે એક એલાન કરેલું કે બિહારમાં દારૂબંધી હું લાવીશ। બિહારમાં લાવ્યા પણ છે। બિહાર જેવું રાજ્ય કે જ્યાં સવારથી સાંજ સુધી લોકો મોટા પ્રમાણમાં દારૂના નશામાં જોવા મળે, બિહારી જે ગુજરાતમાં આવે છે તેઓ પણ મોટા ભાગે એવા જ ચક્કરમાં હોય કે નશો ક્યાંથી મળે અને નશીલા જ પદાર્થ સાથે મળે, છતાં ત્યાં હાલ જે રીતે દારૂબંધી અમલ થઈ છે, અમલી બની છે, એવું લાગી રહ્યું છે કે સરકાર ક્યાંક અંશે સફળ રહી છે। ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાં વર્ષોથી દારૂબંધી છે। વર્ષોથી દારૂબંધી હોવા બાદ પણ જ્યાં જુઓ ત્યાં ગુજરાતમાં દારૂ મળી જાય છે। કઈ રીતે મળે છે, શું મળે છે, એના કારણો પણ ઘણા છે। એટલે તો દર્શક મિત્રો, આજે નશો ઉતારશે કાયદોમાં મારી સાથે જે મારા સહયોગી સુધીર રાવલ અને બીજા ગેસ્ટ જોડાયા છે, આઈએએસ અધિકારી ગૃહ સચિવ છે મનોજભાઈ અગ્રવાલ, કેએલ કોસ્ટી વકીલ છે, કોંગ્રેસના નેતા અમીબેન યાજ્ઞિક છે અને મહેશ કસવાલા ભાજપના નેતા છે। અલ્પેશ ઠાકોર હાલ આપણી સાથે હજી જોડાઈ નથી શક્યા, પરંતુ એ પણ જોડાવાના છે। પરંતુ આ તમામ મહાનુભાવોનું આપનું સ્વાગત છે। સુધીરભાઈ, જે રીતે વાત કરીએ ગુજરાતમાં આજે દારૂબંધી આવી છે, દારૂબંધીની આ ચર્ચા આપણે આગળ વધારવાના છીએ, પરંતુ એ પહેલા અગ્રવાલ સાહેબ આપને પૂછવા માંગીશ, પહેલા કાયદો દારૂબંધીનો શું હતો અને હવે એનાથી શું ફરક પડ્યો, શું નવી એવી કલમો છે એ પ્રાવધાન આપણે કર્યું છે? આજે કેબિનેટે જે નક્કી કર્યા છે એ પ્રમાણે જે ગુજરાતમાં દારૂબંધીનો કાયદા છે એ કાયદામાં સજાની જોગવાઈની ઘણી મહત્વના વધારા કરવામાં આવેલા છે, ખાસ કરીને દારૂના હેરાફેરી બાબતમાં કાયદામાં ફેર કર્યા છે,
સાથે સાથે બીજા પીધા પછી રસ્તા ઉપર યદી કોઈ દંગલ કરતા હશે એમાં ફેરફાર કર્યા છે. ત્રીજો કાયદા જો દારૂના પીઠા જેને કહીએ દારૂનો અડ્ડો ચલાવતા હશે એને માટે કાયદામાં કડક જોગવાઈ કરવામાં આવેલી છે. એ સિવાય કાયદાના અમલ કરાવવા માટે જે માણસો અને અધિકારી જાય છે એને કોઈ અટકાવતા હશે એને સામે કડકાઈ કરી છે. અને છેલ્લે આ કોઈ પણ અધિકારી જેને અમલ ગુનાના અમલ કરાવવાનો છે આ અમલ કરાવવામાં કોઈનો મેળીપણા યા ફિર ગુનેગારને છોડી દેવાની વસ્તુ બને એમાં એવા અધિકારી અને માણસો સામે પણ કડકાઈ કરવામાં આવેલી છે. સર, નવું પ્રાવધાન કારણ કે દારૂબંધી હતી તો વધુ કડક શું થયું? કારણ કે 2 વર્ષની સજાથી 10 વર્ષની કરી એવી રીતે ફેરફાર કર્યો કે એટલા માટે કે ગુજરાતની જનતા અત્યારે જોઈ રહી છે આપને, અને ગુજરાતની જનતામાં મોટાભાગના નશીલા જે સેવન કરે છે એ લોકો તો ખાસ આ ડિબેટને જોઈ રહ્યા છે કે જેના કારણે એ લોકોને ખબર પડે. તો આપણે કેટલું પ્રાવધાન વધારે કર્યું છે જેના કારણે આ લોકો હવે બચી નહીં શકે, અથવા જો છૂટી નહીં શકે, અથવા તો એ લોકોએ ચેતી જવું પડશે? આમાં મુખ્યતઃ હું આપને વાત કરું જે દારૂબંધીના મુખ્ય કાયદા છે જેમાં દારૂ કબજામાં મળે, કોઈ દારૂ બનાવતા હશે યા દારૂની હેરફેર કરતા હશે યા દારૂ કબજામાં રાખે એ તમામ કાયદામાં આજે જે જોગવાઈ હતી 3 વર્ષ સુધી તકની જોગવાઈ હતી સજાની, એને સામે હવે નવા ઓર્ડિનન્સ પ્રમાણે જે આપણે જોગવાઈ કરશું એમાં 10 વર્ષ સુધી કેદની સજાની જોગવાઈ કરી છે. અને સાથે સાથે બીજી વસ્તુ પણ ને રાજ્ય સરકારે નક્કી કરી છે, આ કાયદામાં જે કોઈ ગુનેગાર પકડાય અને સજા થાય એમાં ન્યૂનતમ સજાની પણ જોગવાઈ કરી છે. પ્રથમ વખત યદિ પકડવામાં આવશે તો 2 વર્ષ સુધી ન્યૂનતમ સજાની જોગવાઈ કરી છે, બીજી વખત પકડવામાં આવે તો 3 વર્ષ સુધી જોગવાઈ કરી છે ન્યૂનતમ, અને ત્રીજી વખત પકડવામાં આવશે તો 7 વર્ષ કરતા ઓછી નહીં એવી સજાની જોગવાઈ કરી છે. બિલકુલ બિલકુલ. અમીબેન યાજ્ઞિક આપણી સાથે છે, જાણીતા વકીલ પણ છે ને કોંગ્રેસના નેતા પણ છે. અમીબેન, ગુજરાતમાં દારૂબંધી, આ દારૂબંધીમાં કાયદો તો અત્યારે પણ છે અને એટલા લોકો પીએ છે કે સરકાર કોને કોને સજા કરશે, શું કહેશો? આ કાયદો ઘણા દાયકાઓથી છે ગુજરાતમાં, ગુજરાતમાં ક્યારે આ પોલિસી ચેન્જ થઈ નથી. હા, એના માટે 2009ના લઠ્ઠાકાંડ પછી એક PIL થઈ હતી અને એમાં લગભગ એ PIL માં હું ઈલાબેન પાઠક વતી અપીયર થઈ હતી કે ભાઈ આ જે દારૂની રેલમછેલ છે, કાયદો હોવા છતાં આટલું બધું પીવાય છે ગુજરાતમાં, અને જો આવા લઠ્ઠાકાંડ થાય છે તો મહિલાઓને સૌથી વધારે તકલીફ થાય છે, મહિલાઓને અને બાળકોને, કારણ કે કુટુંબ વેરવિખેર થાય છે. એ ગ્રાઉન્ડ ઉપર PIL એન્ટરટેન થઈ હતી અને એમાં 12 મુદ્દા છેવટે 2-3 વર્ષ મેટર ચાલ્યા પછી બધા ડિપાર્ટમેન્ટ્સને બોલાવીને કોર્ટે પૂછેલું ને એમાં ડાયરેક્ટિવ આપેલા કે વધારે તો જે દારૂબંધીનું અમલીકરણ થવું જોઈએ તો બોર્ડર પરથી જ આવે છે, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી રોજ કેટલો આવે છે તો કોણ રોકે બોર્ડર ઉપર? તો એ પહેલો પ્રશ્ન હતો. બીજો કે આ લઠ્ઠો બને છે તો ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એ સામાન જે આપે છે એ સામાન ક્યાં જાય છે બધો, અને કોણ પ્રોવાઈડ કરે છે? એનું કોઈ ચેકિંગ છે કે ભાઈ આ તમે જે ખરાબ પદાર્થો લઈને, કેમિકલ્સ લઈને લઠ્ઠો બનાવો છો તો એ જગ્યા જે બને છે એ ભઠ્ઠીઓ, જો હોમ ડિપાર્ટમેન્ટ પોલીસને જાણ ના હોય એવું ના બને, એના માટે પણ ડાયરેક્ટિવ આપ્યું કે એના ઉપર એક નિયંત્રણ લાવો. ત્રીજું કે એ વખતે જે મ્યુનિસિપલ સ્કૂલ્સ હતી ત્યાં સંતાડેલો દારૂ મળેલો, એટલે આ સ્કૂલ્સમાં જ્યાં નાના બાળકો જતા હોય ત્યાં આ કેમ થાય છે? તો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટને પણ પૂછવામાં આવેલું અને એના માટે પણ ડાયરેક્ટિવ હતો. એટલે અમીબેન, હું આપણે પહેલા તો હું મહેશભાઈ તમને પૂછવા કે જે ભારતીય જનતા પક્ષ છેલ્લા 15-17 વર્ષથી શાસન કરે છે, બરાબર, કાયદો બનતો હોય છે બહુ ઉત્સાહપૂર્વક પણ એનો અમલ બહુ ઉદાસીનતાથી થતો હોય છે, અને દારૂબંધીનો બહુ બુરો અનુભવ થયો છે એનું આજે જે પ્રશંસાને પાત્ર છે જે રીતે સરકારે આગળ વધી છે, પણ એની સાથે સાથે એવું પણ સાબિત થયું કે અહીંયા એટલો અમલ નથી થયો, બરાબર છે. હું તમને પૂછાવું કે નરેન્દ્રભાઈ અહીંયા જ્યારે હતા ત્યારે એવું કહેતા હતા કે શાસન છે એ ઢાંકથી ચાલવું જોઈએ, આંખથી ચાલવું જોઈએ, તો એવું અહીંયા આંકડા જે તમે જોયા કે 60,000 લાયસન્સો, જે સૌથી વિચિત્ર વાત છે, એટલે પ્રત્યેક જિલ્લા આપણે 30 જિલ્લા ગણે તો 20 જિલ્લે 2-2 હજાર લાયસન્સ આપ્યા, તો આ ભાજપ સરકારની શું નીતિ હતી એ મને કહો. ભારતીય જનતા પાર્ટીની નીતિ એક જુદી વાત છે ને, દારૂબંધીનો કાયદો એક જુદી વાત છે. 2000 પરમિટ હોલ્ડરો દરેક, મને મારી પાસે ચોક્કસ આંકડો નથી સાહેબ, છે એમની પાસે હશે, પરમિટ હોલ્ડરો જે છે એ કદાચ હશે પણ ખરા. સવાલ એ છે કે જે પ્રકારે સંવેદનશીલ સરકારની અમે વાત કરીએ છીએ, અને હું એ પણ માનું છું કે દારૂબંધીનો અમલ અહીંયા પૂરેપૂરો નહોતો થતો એ વાત હું સ્વીકારું છું, એટલે એની પાછળનું શું કારણ? રાજવીભાઈ હમણાં કહેતા હતા કે આ ડિબેટ જે જોતા હશે એ દારૂ વ્યસનવાળા જોતા હશે,
વ્યસન વાળા તો જોતા હશે, પણ વ્યસન થી પીડિત થનારો એનો એક વર્ગ હશે કે જે દારૂ પીને. નોંધવાની બાબત એ છે કે આપણા રાજ્યમાં કોઈ આજે આજે મને એમ લાગે છે કે જે પીડિત વર્ગ હશે. બેને પણ સારી વાત કરી કે આના કારણે ઘણા કુટુંબો કુટુંબો જે બરબાદ થયા છે, જે આ વર્ગથી પીડિત છે, એને ક્યાંક ને ક્યાંક આજે સરકારની સંવેદનશીલતાની ખબર પડી હશે. ક્યાંક અમે વહેલા હશું, ક્યાંક મોડા હશું, એનું મૂલ્યાંકન નહીં. આજે ઉગ્યો ત્યારથી સવાર, સાહેબ, આજે જે પ્રકારે નિર્ણય લીધો સરકારે, કડક હાથે જે નિર્ણય લીધો, અને બંનેમાં હુક્કાબાર કોઈ નાનું નિશાન નથી. સુધીરભાઈ, કેટલાક દેશના કેટલાક રાજ્યો છે એની યુવાન પ્રજા આજે બગડે છે, એના માટે વાત ક્યાં આવે છે? સાહેબ, હું આપણા અમલના સ્તરે વાત કરીએ કે દાખલા તરીકે કોઈ સમાજે આગળ અલ્પેશ ઠાકોર છે જેને એના સમાજમાં સૌથી વધુ દારૂ પીવાય છે એવી વાત સાથે જયારે આખો સમાજ બહાર આવ્યો, તો આપણને એવું ન લાગે કે એ રાજકીય પ્રેશરના કારણે, માનો કે કાયદો કડક બનાવ્યો, કારણ કે અમલના સ્તરે ઉદાસીનતા 15 વર્ષથી જોવા મળી હોય ત્યારે જ આ પરિસ્થિતિ? તો આગળ આપણે શું વિચારી શકીએ? સાહેબ, જવાબ આપે એના પહેલા કહું હું, અલ્પેશભાઈ, એ ઝુંબેશ ઉપાડી એ સમાજ માટેની, તમામ સમાજ માટે સારી વાત છે ને, બધા સમાજે આ કરવું જોઈએ. એના પહેલા ઘણાય સમાજે આની ઝુંબેશ કરી છે. સમાજોની અંદર વ્યસન મુક્તિ માટેના મોટા મોટા અભિયાનો ચાલે છે, પણ મને એ કહેતા આનંદ થાય છે કે કોઈ સમાજે જે આ માટે હુકાબાર માટે કોઈ સમાજે આંદોલન નથી કર્યું, છતાં પણ સરકારે આ કર્યું છે. મને એમ લાગે છે 60,000 લાયસન્સ જેમની ડિમાન્ડ હશે સરકારે કોઈ એની, મારી વાત સાંભળો, એના માટે કોઈ લાણી નથી કરી સુધીરભાઈ સરકારે. જેમને વ્યસન હશે, જેમને એના વગર ચાલતું નહીં હોય, એના માપદંડો, એના ચોક્કસ સુધીરભાઈ માપદંડો હશે. લેટ અસ નોટ ડિવિએટ. હું ખાલી સિમ્પલ પ્રશ્ન પૂછું છું કે 60,000 લાયસન્સો અહીંયા જયારે જો સરકારે આપ્યા હોય, તો એ નીતિ શું? એ ખાલી મારે નીતિ એ છે કે જેમને એમના વગર ચાલતું નથી, વિદેશ થી આવનારા લોકો હશે, બીજા રાજ્યમાંથી અહીંયા વસવાટ કરનારા લોકો હશે, એના ચોક્કસ માપદંડો ને આધારે સરકારે ક્યાંક લાયસન્સ. મને એમ લાગે છે કે મારા કરતા સાહેબ વધારે એનો સારો જવાબ આપી શકે. હું આપને ચોખવટ કરી આપું, જે આપ 60,000 લાયસન્સ ની વાત કરો છો, એમાં કુલ 56,913 લાયસન્સ આપેલા છે. એમાં સે 20,202 લાયસન્સ તો એક્સ સર્વિસમેન ને આપેલા છે, જે કે કાયદેસર એને કાયદાની જોગવાઈ છે. અને બીજા જે 36,000 જેવા લાયસન્સ બચે છે, એમાં સે 3 પ્રકારના લાયસન્સ હોય છે. એમાં સે એક હેલ્થ પરમિટનો લાયસન્સ હોય છે, જે 40 વર્ષ કરતા મોટી ઉંમરના માણસોને હેલ્થ ગ્રાઉન્ડ ઉપર આવવામાં આવે છે. એમાં પણ સાથે સાથે જોગવાઈ છે નિયમમાં કે એમાં 3 લાખ કરતી વધારે આવક હોવા જોઈએ. અને સાથે સાથે એમાં એ પણ જોગવાઈ છે કે યદી કોઈ ખેડૂત હશે તો એને 20 વીઘા કરતે વધારે જમીન હોવા જોઈએ. અને એ ઉપરાંત પ્રવાસન માટે ઈશુદાનભાઈ, એ ઉપરાંત બીજા બે આમાં આવે છે, એક ટુરિસ્ટ પરમિટ આવવામાં આવે છે, એક વિઝિટર પરમિટ આવવામાં આવે છે. ટુરિસ્ટ પરમિટ આપવામાં આવે છે જે વિદેશ છે ગુજરાત ને ભ્રમણ કરવા આવે છે એ લોકોને ટુરિસ્ટ પરમિટ તરીકે આપીએ છીએ. અને બીજો વિઝિટર પરમિટ જો ઇન્ડિયાના અંદર જે બધા ગુજરાત મે ફરવા માટે આવે છે, જે માંગણી કરે છે એ લોકો એના માટે છે. બરોબર છે, બરોબર. ટોટલ મળીને 36,000. આગળ આપણે વધારતા રહેશું. હજી કોસ્ટી સાહેબ પણ છે, અમી બેન સાથે પણ ચર્ચા કરીશું, પરંતુ અને અલ્પેશ ઠાકર પણ આપણી સાથે જોડાવાના છે, પરંતુ નાનકડા એક વિરામ બાદ. વિરામ બાદ દર્શક મિત્રો, આપનું સ્વાગત છે. મહામંથનમાં ચર્ચા કરી રહ્યા છે, નશો ઉતારશે કાયદો. આપણી સાથે તમામ ગેસ્ટ જોડાયેલા છે અને વધુ અલ્પેશ ઠાકોર પણ જોડાયા છે. અલ્પેશભાઈ, આપણી પાસે આવવા માંગીશ. શું તમને લાગી રહ્યું છે કે તમારા આંદોલનના કારણે આજે સરકારે આ કાયદો લાવવાની ફરજ પડી છે? જો એ તો આખું ગુજરાત જાણે છે કે અમે જે આંદોલન કર્યું એના કારણે સરકારે કાયદો લાવી છે. પણ સરકારે જે કાયદો લાવી છે એટલે સરકારના નિર્ણયને આવકારું છું. બીજું, દારૂબંધી માટે ઘણા બધા સલાહો આપતા હોય છે કે કાયદા બને છે, કાયદાનું અમલીકરણ કેટલું થાય છે, એ બહુ મોટો સવાલ છે. અમે એક સામાજિક મોહિમ ઉપાડી કે ગામડે ગામડે દારૂ બંધ થાય, અને આ દારૂ બંધ થાય એના માટે અમે પ્રયત્નો કર્યા. પણ અમે જોયું કે કાયદો તો છે, પણ કાયદાનું ક્યાંય અમલીકરણ નથી. કાયદો નબળો છે, આને કડક બનાવવામાં આવે ને એનું અમલીકરણ થાય તો 100% દારૂબંધી સફળ થાય. કારણ કે આપણે બધા જ જાણીએ છીએ, આ તો ગાંધીનું ગુજરાત છે, આની સમૃદ્ધિ, આનો વિકાસ, આનો ભાઈચારો, અહીંયા ક્રાઇમ ઓછો છે, એનું કારણ જ એક જ છે કે અહીંયા દારૂબંધી છે. જ્યાં જ્યાં નશાખોરી છે ત્યાં ક્રાઇમ પણ વધારે છે, અને ત્યાં કોઈ દેખીતો વિકાસ નથી દેખાતો. બરોબર. પણ સરકારે આજે જે નિર્ણય કર્યો છે એમાં એક થોડીક મને એક શંકા એ છે કે અધિકારીઓ માટેની જે જવાબદારી નક્કી થવી જોઈએ એ આમાં નથી દેખાતી. એટલે માનીએ ગૃહ સચિવ સાહેબ અહીંયા બેઠા છે, એટલે ગૃહ સચિવ સાહેબને એક સીધો સવાલ કર્યો કે સાહેબ
પીનારા માટે અને વેચનારા માટે વ્યવસ્થા કરી છે સજાની, એમાં જોગવાઈ પણ કરી છે અને આવકારું પણ છું. પણ સાહેબ આમાં જે અધિકારીઓ છે, અધિકારીઓની જવાબદારી શું કે જે ની રહેમ નજર નીચે આ ચાલે છે, કે અધિકારીઓને પ્રાવધાન છે કે અધિકારીઓની સંડોવણી હશે તો એમને પણ સજા કરવામાં આવશે. અલ્પેશભાઈ સાહેબ પાસે પણ જાણવા માંગુ છું, સાહેબ જે રીતે અલ્પેશભાઈ સવાલ કર્યું, પ્રાવધાન તો છે એમાં, એવું લખ્યું એવું એમાં. જી અલ્પેશભાઈ બોલો બોલો. અલ્પેશભાઈ બોલો. એમાં એવું કહ્યું છે કે ભાઈ પગાડી દેવામાં આવે અથવા કે એને કોઈ દારૂ વેચતો હોય એને કોઈ મદદ કરે એવા પ્રકારની કોઈક વાત છે, મને પાકી ખબર નથી, પણ જો ગુનેગારને પકડવામાં આવે તો એની સામે કાર્યવાહી થશે. અગ્રવાલ સાહેબ પ્રકાશ મારશે સમગ્ર મામલા ઉપર. અગ્રવાલ સાહેબ જે પોલીસ સ્ટેશનમાં દારૂ પકડાય છે એ આમાં જે કાયદા મેં આજે જે નવી શિક્ષામાં જે જોગવાઈ વધારા કરવામાં આવેલી છે એમાં આજે જે જોગવાઈ હતી કાયદામાં જે જોગવાઈ હતી કે કોઈ અધિકારી યા જેને રાજ્ય સરકારે સત્તા આપેલી છે અમલીકરણ માટે આ કાયદાના, એમાં યદી કોઈની મેળપણી થાય યા પછી કોઈ ગુનેગારને પકડીને છોડી દેવામાં આવે એવા બીજા કોઈ પણ રીતે એની ઇન્વોલ્વમેન્ટના ચોક્કસ પુરાવા સાથે પુરવાર થાય તો આજે જે જોગવાઈ હતી એમાં એક વર્ષ કેદની જોગવાઈ હતી, જે વધારીને રાજ્ય સરકારે 7 વર્ષ સુધી તકની જોગવાઈ કરી છે આમાં, અને 1 લાખ સુધી દંડની પણ જોગવાઈ કરી છે. હું આપને પૂછું, જે રીતે આ કાયદો હવે નવો બન્યો એનાથી કાયદાની અંદરથી છટકી જતા જે બધા બને છે અથવા કાયદાઓ કોર્ટની અંદર લંબાય છે તો પરિણામ નથી આવતો, એની ઉપર શું અસર થશે આજના કડક કાયદાને કારણે? કડક કાયદા આ તો ખાલી પેપર પ્રોસિજર સરકારે કરી છે મારી દ્રષ્ટિએ, કેમ કે હકીકતમાં આનો જે ઇફેક્ટિવ અમલ કરવો હોય તો ના, માની લો કે અમલ થાય તો આમાં ક્યાં ક્યાં છીંડા છે હજી? એમ છીંડાની વાત તો એ છે કે જે અધિકારી જે જ્યુરિડિક્શનનું પોલીસ જે જગ્યાએ દારૂ પકડાયો હોય એના પોલીસ અધિકારીની જવાબદારી નક્કી થવી જોઈએ, અને એ પણ એ એટલો જ ગુનેગાર છે એવી રીતની જોગવાઈ કાયદામાં સુધારામાં થવી જોઈએ તો જ આ દૂષણ બંધ થાય. પણ એ જવાબદાર પોલીસની પોલીસ અધિકારીની જવાબદારી નક્કી થવી જોઈએ, એના એરિયાના ડીસીપીની જવાબદારી નક્કી થવી જોઈએ. જો ગવર્નમેન્ટની દાનત હોય કે ભાઈ આ બધું બંધ થવું જોઈએ, નશા મુક્ત ગુજરાત રહેવું જોઈએ, તો આ નક્કી કરવું પડે. પોલીસ ફોર્સની અંદર જે 40-45% કાપ છે, કેમ કે અત્યારે હું એ જે મારી પાસે માહિતી છે એ પ્રમાણે 40-45% ઘટ છે પોલીસ સ્ટાફની, અને એ પોલીસ સ્ટાફની ઘટના કારણે પોલીસ જે પોલીસ સ્ટાફ છે એને 16-18 કલાક કામ કરવું પડે છે. એટલે એમાં ઘણીવાર એવું થતું કે જસ્ટિફાઈ કરવું મુશ્કેલ છે, કમ્પ્લીટ કોની જવાબદારી હું કમ્પ્લીટ કરી લઉં કે આ જે કોઈ બી કાયદો બને એનો અમલ કરવા માટે મિકેનિઝમ છે એનું, કે ભાઈ ક્રિમિનલ ઓફેન્સ હોય એમાં પોલીસ જવાબદારી. અલ્પેશભાઈ તમને એક પ્રશ્ન આવે છે મારો કે તમે જે વસ્તુ લઈને સમાજને એક કર્યો અને તમે ખરેખર સારું નેતૃત્વ કરીને સરકાર પર દબાણ કરીને આપણે માની લઈએ કે તમારી એમાં સફળતામાં તમારો યશ છે, તો હવે પછી તમારી પાસે લગભગ એ કઈ મુદ્દો ના રહે એવું કહી શકાય રાજકીય બળ ઉભા બળ તરીકે? સરકારે તમારો મુદ્દો છીનવી લીધો છે આજે. સુધીરભાઈ યુદ્ધ જયારે લડવા નીકળે, સુધીરભાઈ જયારે યુદ્ધ લડવા નીકળીએ છીએ ત્યારે સશક્ત સેના જોઈએ, નશા મુક્ત સેના જોઈએ. એટલે હું તો મારી સેના જે મારી તાકાત છે કે મારી સાથે જોડાયેલા લોકો છે એમને નશા મુક્ત કરીને સશક્ત કરી રહ્યો હતો. યુદ્ધની લડાઈ તો હવે શરૂ થાય છે. અમારી 8 જાન્યુઆરી થી ગુજરાતમાં આવતા ઉદ્યોગોમાં 85% ગુજરાતીઓને નોકરી આપો, નહીતર વાયબ્રન્ટ નહીં થાય, એની શરૂઆત 8 જાન્યુઆરી થી થઈ રહી છે. 21 જાન્યુઆરી થી ઠાકોર વિકાસ યાત્રાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જ્યાં ઠાકોર વિકાસ નિગમ તો છે પણ એને કોઈ ગ્રાન્ટ આપવામાં નથી આવતી. અને 1 ફેબ્રુઆરી થી ગુજરાત અધિકાર યાત્રા, ઓબીસી એસસી એસટી ની અધિકાર યાત્રા, નિગમો તો છે પણ એની અમારી સેનાને સશક્ત તૈયાર બરોબર છે. લેકે મહેશભાઈ આપની પાસે આવવા માંગીશ, લઠ્ઠાકાન થાય છે એવું કહેવામાં આવે છે કે લઠ્ઠાકાન છે એ એટલા માટે થઈ રહ્યો છે કે દારૂ જ્યારે કોઈ પ્રતિબંધ વધારે કરે ત્યારે એ દારૂને બહારથી દારૂ આવે નહીં અથવા દારૂ બને નહીં, એને સંતાડી દેવામાં આવે ને પછી એ લઠ્ઠો બને છે એટલે મૃત્યુ પામે છે. હવે આ પ્રતિબંધ વધારે સજાને જોગવાઈ થયું છે તો શું લાગે છે, લઠ્ઠાકાનના પ્રમાણ વધશે? એવું તો શક્ય જ નથી. કાયદો હતો, કાયદો નહોતો એવું તો હતું જ નહીં, પરંતુ મને એમ લાગે છે કે એનું અમલીકરણ ક્યાંક ઓછું હતું એ વાત હું સ્વીકારું પણ છું.
ભલે સરકારમાં છું પણ એ વાત સ્વીકારવામાં મને સાચી હકીકત છે સ્વીકારમાં વાંધો નથી, પરંતુ જે તલવાર તમારી પાસે કાયદાનો અમલ કરવા માટેની કાયદારૂપી તલવાર હતી એને મને એમ લાગે છે કે ધાર વધારે કાઢવામાં આવી છે અને એને કારણે કોઈ પણ તમે કડક અમલીકરણ નહીં કરો તો કોઈ પણ કાયદો હોય સાહેબ અને કોઈ પણ રાજ્ય હોય એનો અમલ ક્યારે નહીં. હું એ જ કહું છું મારે ધન્યવાદ એટલા માટે ગૃહ વિભાગને આપવા પડે, રાજ્યના મુખ્યમંત્રી અને સરકારને આપવા પડે, ગૃહમંત્રી પ્રદીપસિંહને આપવા પડે કે એને આજે જે પ્રકારે એક વર્ષની જ્યાં સજા હતી એને સાત વર્ષની કરી છે. ડર હંમેશા એના કારણે હોય છે. હું એક વાત કહું, સરકાર ભારતીય જનતા પક્ષનું જે કલ્ચર જુઓ, તમે જે દરેક વસ્તુ કડક કાયદાથી અમલ કરાવવા માંગો છો તો એવું નથી લાગતું ક્યારે કે દરેક વસ્તુ કાયદાથી અમલ વેર કેટલીક વાર સ્વૈચ્છિક કેળવણી આપી શકાય જેને માનો કે કુટુંબીય જનો હતો ઇન્દિરા ગાંધી સંજય ગાંધી વખતે એનું કેવું રિવર્સ ઇફેક્ટ થયું તો દરેક વસ્તુ કાયદાથી તમે સુધીરભાઈ હું સમજુ છું સ્વૈચ્છિક અમલીકરણની વાત દરેક મેં કહ્યું પહેલા પણ કહ્યું કે એ સમાજનું કામ એના કોઈ પ્રશ્ન નથી જ્યાં જાગૃતિનું કામ હોય સરકાર કરતી હોય છે સરકાર કરે છે ને એમ છતાં પણ જ્યારે કોઈ પણ વસ્તુ કંટ્રોલમાં ન આવે ત્યારે મને એમ લાગે છે કે આપને હું એક દાખલો આપું સુધીરભાઈ કાયદો દરેક જગ્યાએ નાના મોટો હોય છે. દેશના એક રાજ્ય જેને આપણે સમૃદ્ધ રાજ્ય ગણતા હતા ત્યાંની યુવા પેઢી આજે કેટલા વ્યસને ચડી ગઈ છે ને એની દેશની અંદર ચર્ચા છે અને ત્યાં એની જેમ આજે ગુજરાતની અંદર એ રાજ્યની જેમ ન થાય એના માટે મને એમ લાગે છે કે સરકારે જે પગલું ભર્યું છે ને એ બહુ સમયસરનું છે. પેલો અને મારી લાગણી માંગણી તો ન કરાય અહીંયા નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા તો ત્યારથી લઈને પાંચ વર્ષના ગાળામાં જે એક આંકડો બતાડ્યો કે 2500 કરોડ રૂપિયાનું દારૂ પકડાવે છે તો આને માટે કોને જવાબદાર કહી શકાય? 2500 કરોડ વખતે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ પણ હતા, આનંદીબેન પણ હતા અને વિજયભાઈ પણ હતા, બરાબર છે ભાઈ? સુધીરભાઈ જવાબદારી શાસન કાયદાની અમારે જ હોય, અમને જવાબદારી લેવામાં જરાય વાંધો નથી. શાસન અમારી જવાબદારીમાં અમને એમ લાગ્યું, અમીબેન અમને એમ લાગ્યું કે આમાં ક્યાં સચાસ છે એટલા માટે આજે જે પગલું ભર્યું છે એટલા માટે સુશાસનનો ક્લેમ કરે છે એમાં 2500 કરોડ નો દારૂ પકડાયો છે. અમીબેન શું કહો છો આપ? 2500 કરોડ તો તમારી પાસે કદાચ આંકડો ઓછો છે કારણ કે એ વખતે 2010 ના એપીઆઈએલ માં 33,000 કરોડ નો દાખલો રેકોર્ડ ઉપર છે અને આ બધા પોઈન્ટ કહેવામાં આવેલા કે અમલીકરણ કેમ નથી થતું ત્યારે સરકારે એવું કીધું હતું કે અમે ફાંસીની સજા લાવીશું, લાઈફ જન્મટીપની સજા લાવીશું. પણ ઇશ્યુ કે તમારા પક્ષે શું કર્યું એ બી એક સવાલ આવે. અમે ઘણા બધા મુદ્દા ઉઠાવ્યા છે આ બાબતે કે અમલીકરણ તો આ કાયદો નહીં ઘણા કાયદામાં નથી થતા. આમાં પોલીસ અધિકારીની વાત આવી તો આપણે 2005 નો ઘરેલુ હિંસાનો કાયદો લઈએ તો પ્રોટેક્શન ઓફિસર મોનિટર ના કરે મહિલાના ઘરને, સજા છે અને 25,000 નો દંડ છે તો એવો આ દંડ હોવો જોઈએ. પણ બીજી વાત મારી આગળ વાત અધૂરી રહી ગઈ હતી કે તમે બોર્ડર ઉપરથી ટ્રાન્સપોર્ટ જે આવે છે એના માટે શું અમલીકરણ? તમે આ બધી જગ્યાએ જે મહોલ્લાઓમાં ને અંદર અંતરિયાળમાં જે આ લઠ્ઠા બનાવવામાં આવે છે કેમિકલ્સ આવે છે ઇન્ડસ્ટ્રી માંથી, ઇન્ડસ્ટ્રી ડિપાર્ટમેન્ટ ના સેક્રેટરી નું શું કેવું છે? આ લઠ્ઠાકાંડ માટે જે બધા તમારી પાસે દાખલ કર્યા એના માટે મેડિકલ કિટ પણ નથી એ પણ મુદ્દો ઉઠે છે. અમલીકરણ નથી થતું એ વાત હકીકત છે. એ બિલકુલ છે, અમલીકરણ નથી થતું. દર્શક મિત્રો, એક નાનકડા વિરામ નો સમય થયો છે પરંતુ વિરામ બાદ આ તમામ મુદ્દાઓ લેશું, આપણે અલ્પેશભાઈને પણ જાણશું, અગ્રવાલ સાહેબ પણ આપણી જોડે સાથે જોડાયેલા છે, ભાજપના નેતા પણ છે અને વકીલ સાહેબ પણ છે કોસ્ટી સાહેબ, એ તમામના મુદ્દાઓ લેશું નાનકડા વિરામ બાદ. વિરામ બાદ દર્શક મિત્રો ફરીથી આપનું સ્વાગત છે. આપણી જોડે તમામ ગેસ્ટ જોડાયેલા છે, મારા સહયોગી સુધીરભાઈ પણ જોડાયેલા છે. અગ્રવાલ સાહેબ, આપની પાસે આવવા માંગીશ કે અમીબેને હમણાં સવાલ ઉઠાવ્યો હતો કે જે રીતે બોર્ડર પરથી જે આવી રહ્યા છે વાહનો આવી રહ્યા છે એના માટે શું પ્રાવધાન છે? દારૂ છે મોટે ભાગે, જે વિદેશી દારૂ છે, ઇંગ્લિશ દારૂ છે, એ બહારથી આવી રહ્યો છે, એ પ્રાવધાન શું આપણે આમાં કાયદામાં રાખ્યું છે? સાહેબ, આજે જે નવા કાયદામાં ઉમેરા કરવામાં આવેલા છે એમાં ખાસ આપને ધ્યાન મૂકવા માંગુ છું કે એમાં જે વાહનો મારફત દારૂ ગુજરાત રાજ્યના અંદર પ્રવેશ કરે છે એ તમામ વાહન જ્યારે પકડવામાં આવશે એમાં હવે નવી જોગવાઈ એવી કરી છે કે એ તમામ વાહનોને જપ્ત કરીને રાખવામાં આવશે અને જ્યાં સુધી તક આ કેસના કોર્ટ મારફત છેલ્લો નિકાલ નહીં આવે, ફાઇનલ જજમેન્ટ સુધી. સારું કહેવાય. અત્યાર સુધી શું થતું? અત્યાર સુધી તક સાહેબ જ્યારે મુદ્દામાલ તરીકે એને કબજા કરવામાં આવતા હતા ત્યારે કોર્ટ મારફત એને છોડી દેવાની જોગવાઈ છે અને કોર્ટ પણ છોડતી હતી, લેકિન હવે કાયદામાં જોગવાઈ એવી કરી છે જ્યાં સુધી તક ફાઇનલ જજમેન્ટ નથી આવે ત્યાં સુધી તક આ તમામ વાહનોને કબજા કરીને રાખવાનો. આપની વાત, એક તો આપના ગૃહ સચિવ આવ્યા પછી આ ઇનિશિયેટિવ લઈને આપ પણ અભિનંદનના અધિકારી છો, પણ જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટની વાત છે તો એક છાપ પોલીસની ડિપાર્ટમેન્ટની પણ એવી છે, પ્રજામાં એક એવો દ્રષ્ટિકોણ છે કે પોલીસ પણ આ દારૂની અંદર સામેલ છે ક્યાંય ને ક્યાંય.
તો એ છાપ દૂર કરવા માટે અથવા તો પોલીસ તંત્રમાં કદાચ ક્યાંય સડો હોય તો એ દૂર કરવા માટે કઈ ઇન્ટરનલ પ્રયાસ થતા હશે, પ્રજામાં બી એક વિશ્વાસ જાગે એના માટે? સાહેબ આપ જોઈ રહ્યા છો સરકારે આજે ઘણા કાયદામાં કડકાઈ કરીને ઘણું બધું પ્રોવિઝન કર્યા છે અને સરકારના અંદર એ પોલીસ ખાતા પણ આવે છે અને પોલીસ ખાતા પણ સમજે છે કે સરકારની એ કટિબદ્ધતા છે અને 100% અમલીકરણ કરાવવા માટે પોલીસ પણ સરકારે સાથે છે અને સાથે સાથે એને અમલીકરણ માટે જે કોઈ વસ્તુ વધારે જોઈએ આમાં કાયદાકીય રીતે તો સરકારે ઘણા બધા સપોર્ટ આપ્યા છે એને સાથે સાથે કોઈ સાધન સામગ્રી યા નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે પણ સાથ સહકાર જોઈએ એ તમામ વસ્તુ સરકાર કરવા માટે વિચાર કરે છે અને કટિબદ્ધ છે. અને મહેશભાઈ એમણે સરસ વાત કે આપણે ઇન્ફોર્મેટિવ આ દાખલ કે છે તો હું મહેશભાઈ હું સાહેબ પાસેથી જાણવા કે આમાં કઈ કોર્ટની અંદર પણ ઝડપથી આવા કેસોનો નિકાલ થાય એના માટેના બી કોઈ ખાસ પગલાં લેવાય છે એની થોડીક વિગત મળે તો વધારે મને એમ છે કે લોકોને પણ એની જાણ થાય. સાહેબ આપને સાહેબ આજે ગૃહ રાજ્યમંત્રીશ્રીએ જ્યારે પ્રેસને બ્રીફિંગ આપતા હતા ત્યારે મંત્રીશ્રીએ સ્પષ્ટ ઉલ્લેખ કર્યા હતા કે આ કાયદાના અમલીકરણ માટે અમે હાઈકોર્ટમાં જઈને વિચાર મંથન કરીને જે વધારે જ્યુડિશિયલના સાથ સહકાર માટે જોઈએ એ બધી વસ્તુ સાધન સામગ્રી વિસ્તાર કરવા માટે વધારે કોર્ટની જોગવાઈ કરવા માટે વધારે જજીસની જોગવાઈ કરવા માટે આ બધું કરવા માટે તૈયાર છે. એમાં કોસ્ટી સાહેબ તો શું અભિપ્રાય? જ્યુડિશિયરીમાં ઘણી જગ્યાઓ ખાલી છે. મેજિસ્ટ્રેટ તો વિષય જુદો છે, જ્યુડિશિયરી નો વિષય એમ નહીં. તો આ તો સ્ટેપ તો તમે જયારે કાયદો બનાવો છો કાયદામાં સજાની જે જોગવાઈ કરો છો એ ક્યારે થશે? સજામાં જોગવાઈ ક્યારે? સાહેબ કોઈ બી કાયદો બનાવી દેવાથી તમે એકવાર સરકાર એના હાથ ઊંચા કરી શકે કે અમે કાયદો બનાવી. આપને શું લાગે મહેશભાઈ સૌથી સારો લાભ શું થશે સમાજને દાખલ કે આજના નિર્ણય થી સારો સમાજ? હું બહુ કાયદાની ભાષા સમજતો નથી. આપણે મને એટલી ખબર છે અમી બેન ને પણ એ વાતથી મારી વાતથી સંમત હશે કે પહેલા આજ સુધી જે કાયદાનું પ્રાવધાન હતું મને લાગે છે વર્ષનો વર્ષ એક વર્ષ સુધીનું હતું અને મોટે ભાગે દારૂ વાળો પકડે પોલીસ સ્ટેશન જાય સવારમાં જાય બપોરે કોર્ટમાં જાય એને જામીન મળી જતા હતા. કાયદો હતો, કાયદાને ધાર નહોતી, એનો ડર નહોતો. મને લાગે છે કે જે સજાની જોગવાઈ કરવામાં આવી છે મને લાગે છે પર્યાપ્ત છે ને એના કારણે એક ડર વધશે. વાહનની ડર જરૂરી, વાહન તમે જપ્ત કરો પછી જયારે એનો ચુકાદો આવે ત્યાં સુધી વાહન ત્યાં ત્યાં રોકાઈ જશે એને સીઝ કરવામાં આવશે. એનો મતલબ એવો થયો કે હવે કોઈ વાહન વાળો દારૂની ડિલિવરી કરતા ગભરાશે. બોલો અગ્રવાલ સાહેબે ઇંગ્લિશ દારૂની તો વાત કરી પણ સાહેબ દેશી દારૂ તો અહીંયા બને છે, લઠ્ઠો અહીંયા થાય છે, એના માટે આપ શું કરવા માંગો છો? કારણ કે લઠ્ઠો છે ને લઠ્ઠાના કારણે મરી રહ્યા છે. પણ જે પ્રમાણે હમણાં અંબીબેન પણ કહેતા હતા કે કાયદાનું અમલીકરણ નથી, મહેશભાઈ પણ વાત કરતા હતા, પણ અંબીબેન સાથે યાદ એ રાખવું પડે કે આઝાદીના આટલા વર્ષો પછી પણ કાયદામાં બદલાવ આવ્યો છે એટલે દે રાય દુરુસ્ત થાય. સરકારે જે નિર્ણય કર્યો છે ને આવકારવો પડે ને એનું ખોટું પણ હોય શકું છું. લઠ્ઠો એટલા માટે થાય છે કે જયારે તમે દારૂબંધી કડક કરો, દારૂબંધી ની કડક અમલવારી કરો ત્યારે જે દેશી દારૂ ના અડ્ડાઓ હોય છે એ મૂકી રાખે છે ને એટલા માટે થઈને લઠ્ઠો થાય છે. એ પીવાથી બે બે પાંચ પાંચ દિવસ આઠ આઠ દિવસના જૂના દારૂ પીવાથી લઠ્ઠો થાય છે એટલે મૃત્યુ પામે છે. તો આના કારણે શું વધારે વધારે થશે એવું શું માનું છું? હું એમ કહું છું તમને, ના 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 ના, એમાં એમાં હું આપને કહી દઉં નહીં, એમાં હું સ્પષ્ટપણે એવું માનું છું લઠ્ઠો એક એવા પ્રકારનું દેશી દારૂ બને છે એવું પ્રકારનું ઝેરી કેમિકલ હોય છે એની અંદર અલગ અલગ પ્રકારના કેમિકલોનો ઉપયોગ કરી અને આ લોકો આ બનાવતા હોય છે દ્રવ્ય અને જયારે જ્યાં બનતું હોય છે ત્યાં તમે ઉભા પણ ના રહી શકો. કારણ કે અમે તો 5000 જનતા રેડ કરી હતી, અમે તો જમીન માંથી દાટેલું કાઢ્યું ત્યારે તમને એવું નવી લાગે દુર્ગંધ એટલી બધી આવે એ તમે ઉભા ના રહી શકો. હવે એ દારૂ પીવાથી આમની શું હાલત થાય? લઠ્ઠો એક જ વાર બને છે પણ આપને કહી દઉં કે દેશી દારૂ ના કારણે અલ્પેશભાઈ વાત કરે છે, વર્ષે 10-15 હજાર યુવાનો મારે કાયદાની દ્રષ્ટિએ શું ફરક પડે આમાં? દારૂની એ જે વાત કરશે લઠ્ઠોની વાત છે એમાં કાયદાની દ્રષ્ટિએ શું ફરક પડે?
साहब कायदामां जे जोगवाई छे ये जे हमना 2009 लठ्ठानी बात करी छे त्यार पछी सरकारे कायदामां कड़काई करीने लठ्ठा माटे एक अलायदा जोगवाई करी हती जेमां की मृत्युदंड सुधी तकनी जोगवाई करी छे અને લઠ્ઠા જે સુરતમાં પણ બનેલા થયા છે એમાં જે બાદ થાય છે એમાં મિથાઇલ એલ્કોહોલને જ્યારે તમે ટ્રીટ કરીને દારૂ બનાવવાનો પ્રયત્ન કરો ત્યારે એ લઠ્ઠો ઊભો થાય છે એને માટે પણ આ કાયદાને અંદર જે જોગવાઈ છે એમાં જે લાયસન્સ હોલ્ડર છે જે ઇન્ડસ્ટ્રી વગેરેમાં એમાં પણ ટ્રાન્સપોર્ટેશન વખત યદિ એમાં કોઈ છેડવેળ કરીને એ કાઢવાની કોશિશ કરે એમાં પણ જોગવાઈ વધારવા કરવામાં આવી. અમીબેન તમને પૂછવા માંગીશ કે આ જે સરકારે જે કાયદો લાવી છે, કાયદો તો આના પહેલા પણ હતો, થોડુંક કડક કાયદો જરૂર લાવી છે સરકાર, અને માનીએ કે ચલો આનાથી ગુજરાતની જનતામાં શું દારૂ પીવાનું ઓછું થશે કે આ કાયદો પાછો એ જે વિધાઉટ પેલો અમલ વગર રહી જશે, મતલબ એક્ઝિક્યુટ જે છે એ નહીં થઈ શકે, શું થશે, આની અસર પોઝિટિવ આવશે કે ફરી એને જ ગુજરાતમાં એને જ દારૂના અડ્ડાઓ જોવા મળશે? પહેલી વાત તો અમલીકરણમાં ઘણા કાયદા એવા છે કે જ્યાં આપણા રાજ્યમાં થતું નથી, અને આ પોલિસી જે પ્રોહિબિશનની હતી અને જે મૃત્યુદંડ સુધીની વાત આવી તેમાં એવો પણ એક સુધારો એ વખતે આવ્યો હતો અને કોર્ટમાં કહેવામાં આવેલું, એ પછી એમાં પણ એક આવ્યું છે નોટિફિકેશન કે કોઈ આવીને તમે કહો છો ને 3:30 વાગે કોર્ટમાં રજૂ કરીને પકડીને લાવ્યા હોય એટલે કબૂલ મંજૂર કહેવાય એને, અને નાનો દંડ હોય 50 રૂપિયા ને 100 રૂપિયા અને પછી છોડી મૂકે, ત્યારે એવું કહેવામાં આવેલું કે કબૂલ કરી દે તો એને સોશિયલ વર્ક કરવાનું એટલે એનો ગુનો માફ, તો એવી પણ એ જોગવાઈ આવી હતી. એમાં પછી અત્યારે આ કડક આવ્યું છે પણ અમલીકરણ કરનાર માળખું ક્યાં છે? જો આના આ પોલીસ ઓફિસર્સ કે આના આ જે 300 અને 302 ની પણ ઇન્વેસ્ટિગેશન કરવાના હોય, બળાત્કારનું પણ કરવાના હોય કે મિસિંગ ચાઇલ્ડનું પણ કરવાના હોય, એને પણ તમે આજ સોંપો તો ઇટ વિલ બી ડિફિકલ્ટ. એટલે તમારું અમલીકરણ માળખું નથી દેખાતું. એટલે અત્યાર સુધીમાં જે દારૂને લગતા જેટલા કેસો થયા તો કોર્ટમાં એની શું પરિસ્થિતિ છે? તમારી પાસે બી તમને કઈ ખ્યાલ હશે કરો કે આટલા હજારો કેસો છે અને આ તબક્કામાં હાલમાં પરિસ્થિતિ મેટ્રોપોલિટન દારૂની એવી છે. હા, કેમ કે અત્યારે તો મેટ્રો કોર્ટો આ કેસ ચલાવે છે, અત્યારે જ્યુડિશિયલ એ કોર્ટો પાસે છે. તો ગુજરાત ક્યાં છે આમાં? હા, ગુજરાત એટલે 2 મહિને એક મુદત આવે છે, 2-2.5 મહિને એક મુદત આવે છે સાહેબ. અને 10-12 વર્ષ હશે કે લાખો કેસ હશે? એમ લાખો કેસ છે. ઓકે, અને હું એમ કહું છું કે આ જે ટ્રાયલ કોર્ટના જે કેસો છે એમાં પૂરતું જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોવાઇડ કરવામાં ના આવે તો સાહેબ 15 વર્ષ સુધી કોઈ કેસનો નિકાલ આવે? એટલે આ પેન્ડિંગ કેસોનું શું? એટલે આ ખાલી એનું આ કાયદો નથી એવું છે કે એના નિકાલ માટે એવું કહી થતું કે એને આમાં ટચ નથી કર્યો? એ તો સાહેબ કોર્ટના જ્યુરિડિક્શનની વાત છે. હા, એ કોર્ટના જ્યુરિડિક્શન. બરાબર, જે રીતે કાયદો બનાવવામાં આવ્યો છે, વાત અમીબેનની પણ મુદ્દાની છે, કે આર કોસ્ટીજીએ પણ બહુ મુદ્દાની વાત કરી છે કે આ કાયદાનો ફરી પાછું એ જ મુદ્દો આવે છે કે અમલ ક્યારે થશે. બીજું કે આટલા તમે કડક કાયદા કર્યા છે એનાથી દારૂ બંધી થઈ જશે એ જરૂરી નથી, અને થશે માની લેવાય કે તમે તો આ જ પોલીસ છે, એ જ કોર્ટ છે, એટલી જ જજોની ખાલી જગાઓ છે, કઈ રીતે કેસ ચાલશે, કઈ રીતે એનો નિકાલ આવશે? ઈસુદાનભાઈ, આ બધા જો ને તોની વાત છે, સવાલ એ છે કે દારૂ બંધીનો અમલ થતો તો ક્યાંક ઓછો થતો હશે, પણ સરકાર અને પોલીસ તંત્રએ આના માટે તમે છેલ્લા વર્ષમાં જોજો તો કેટલા કેસ કરેલા છે, મને એમ લાગે છે કે કદાચ 2 લાખ જેટલા કેસો થયા છે. ઓકે, એનો મતલબ એવો નથી કે એને પોલીસ કઈ કરતી નથી, અને ક્યાંક હશે પણ ખરું, માનવા માટે તૈયાર છું તો જ આટલું બધું, પણ જ્યાં સુધી આ કેવું છે કે સૈન્યને હથિયાર વગર તમે લડવા મોકલી દીધા હોય એના જેવી વાત છે. જે કાયદાનું પ્રાવધાન હતું એમાં ઓછામાં ઓછી સજાની જોગવાઈ, એમાં એમાં ક્યાંક ને ક્યાંક છટક બાર્યો, એના કરતા મને એમ લાગે છે કે સરકારે આગળ વધી અને એક સામાજિક જાગૃતિની સાથે સાથે સરકારે પણ આ શસ્ત્ર અત્યારે કાયદાથી અમલ, મારે મને એમ લાગે છે કે આવનારા સમયમાં સામાજિક જવાબદારી તરીકે સમાજના લોકો આમાં જાગૃતિ લાવે, સરકાર તરીકે કાયદાનું પાલન વધારે ને વધારે કરાવે, પોલીસ તરીકે એના ઉપર બંદોબસ્ત રાખે. સરકારની નિષ્ઠા દેખાય છે તો જ આવ્યું, એટલે એ વસ્તુ સ્વીકારવા છે ને. અમે કોઈ આ પગલું ભર્યું છે, મારી વાત સાંભળો, જેમ કેશલેસ ની આખો પ્રોબ્લેમ આવ્યો, નોટબંધી નો આવ્યો, તો અત્યારે ભાજપના કાર્યક્રમો ઉપાડી લીધા કે કેશલેસ માટે કેળવણી,
મારો પ્રશ્ન આમાં છે કે દારૂબંધી ને પણ નિષ્ઠાપૂર્વક અમલ થાય એના માટે ભારતીય જનતા પક્ષે એવું પણ કઈ વિચાર્યું છે કે આપણે એવા કેળવીએ પણ ખરા આપણા કાર્યકર્તાઓ જોઈને જેમાં અલ્પેશ ઠાકોર છે? હું પ્રમાણિકપણે કહું, પાર્ટી તરીકે હજી અમે વિચાર્યું નથી. આજે સરકારે કર્યું છે તો મને પણ પાર્ટીની પણ એક ફરજ છે, ભારતીય જનતા પાર્ટીની પણ, આના માટે જાગૃતિમાં અમારી પાર્ટી પણ જોડાય, એમાં અમારે કોઈ પાછીપાની કરવાની થતી નથી. બેન, આમાં એવું નથી લાગતું કે જ્યારે જ્યારે કોઈ કાયદો આવે ત્યારે એ કાયદાની છટકબારીમાં કરપ્શન વધે? સામાન્ય રીતે તમે ટ્રાફિક હોય તો 50 રૂપિયા માની જતો હોય, તમે 2000 નો દંડ કરો એટલે એ સીધો 500 ની નોટ ઉપર આવીને ઉભો રહે. આમાં પણ નથી લાગતું કે જ્યારે ટ્રક લઈને 15 લાખ ની ગાડી લઈને નીકળતો હોય અને એ ગાડી દારૂની પકડાય પોલીસને, તો પોલીસ એ હવે મતલબ તોડબાજીનું એક મોટો સાધન બની જશે લાગે છે એવું તમને? જેટલો સ્ટ્રોંગ કાયદો અને જેટલું એનું અમલીકરણ કરે એના લૂપ હોલ્સ શોધીને આમાં છટકબારી ચોક્કસ શોધી શકાય, અને બીજું કે એનો લાભ પણ લઈ શકાય, ગેરલાભ કહેવાય, પણ એક બહુ જ સારું પગલું ચોક્કસ. તમે નિષ્ઠાની વાત કરી, કાયદાની વાત કરી, કડકાઈની વાત કરી, બધું બરાબર છે, પણ આ માળખું જો તમે ના ગોઠવ્યું હોય અને સ્પેશિયલ ફોર્સ ના હોય કે આની મોનિટરિંગ ના હોય કે બોર્ડર ઉપર જ જો તમારા ડીજીપી ને ખબર પડી જતી હોય કે ભાઈ હવે અહીંયા આ થયું છે, ધેટ ટેકનોલોજી તો આપણી પાસે અવેલેબલ છે, તો એના લીધે તમે કંટ્રોલ ચોક્કસ કરી શકો. કોઈ આવા કોઈ વિષય ઉપર જે બધા લોકો ઈચ્છે છે તો બધા સાથે મળીને સરકારને પણ સાથ આપે, ગુનેગારોને પકડવા ખુલ્લા પણ પાડે, આવું બધું ન થઈ શકે? થઈ શકે, પણ આ મનુષ્ય અવતારમાં એવું ઘણું બધું છે કે આપણું યુવા ધન છે બગડી રહ્યું છે જનરલી. અલ્પેશભાઈ કંઈક પૂછવા માંગે છે? અલ્પેશભાઈ સંક્ષિપ્તમાં લેજો, બ્રેક લઈને પાછી આપણે કરીશું, પણ બોલો. એક તો પહેલા અમીબેન અને મહેશભાઈને કહેવા માંગુ છું કે જેમ સુધીરભાઈએ કહ્યું કે નોન પોલિટિકલ રીતે આપણે વિચારીને સાથે ના આવી શકાય. બીજો સવાલ એ છે કે અમીબેન વર્ષો પહેલા રાજનીતિમાં કોંગ્રેસ હતી, આજે ભારતીય જનતા પાર્ટી છે. બંને પાર્ટીઓમાં દારૂબંધી માટે કેટલું કામ કર્યું એ પણ એક બહુ મોટો સવાલ છે, કારણ કે રાજકીય લોકો જ ચૂંટણીની અંદર દારૂ વેચતા હોય છે અને બુટલેગરોના હામી બનતા હોય છે. એટલે શું આવતે 2017 એવી અપેક્ષા રાખી શકીએ અમે કે દારૂ કોઈ પણ ચૂંટણી લડતો ભાજપ કે કોંગ્રેસનો ઉમેદવાર દારૂ નહીં વેચે એનું વચન બંને પાર્ટીઓ આપશે? વચન તો આપી દેશે, અમલ કરજે આવું પૂછો? વચન તો સરળ બહુ છે. બિલકુલ, આપણે બ્રેક લેશું, પણ બ્રેક બાદ અમે પણ આવશું, અગ્રવાલ સાહેબ પાસે પણ જશું. પણ જે રીતે આ દારૂબંધીની ચર્ચા ચાલી રહી છે ગરમા ગરમ, દર્શક મિત્રો એક બ્રેક બાદ, નાનકડા વિરામ બાદ ફરીથી આપણે અગ્રવાલ સાહેબને પૂછીશું આમાંથી કરપ્શન વધશે કે કેમ. નાનકડા વિરામ બાદ ફરીથી દર્શક મિત્રો આપનું સ્વાગત છે. નશો ઉતારશે કાયદો, આ બાબતે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. અગ્રવાલ સાહેબ, જે રીતે કોર્ટમાં પણ ઘણી બાકી છે ભરતીઓ અને જે રીતે પોલીસ છે એ આ જ સંખ્યામાં કામ કરવાની છે, તો આટલા બધા કાયદાથી કઈ રીતે એ આ બધું કાયદો છે અમલ આપણે કરી શકશું? સાહેબ, આપને હું એક વધારે વસ્તુ ધ્યાન પે મૂકું છું, જે કાયદા મેં આજે જોગવાઈ કરીને વધારા સજાની જોગવાઈ, જે 7 વર્ષ કરતા મોટી સજાની જોગવાઈ જે જે કલમમાં કરવામાં આવેલી છે, એ તમામ કલમમાં હવે કાયદાના અમલીકરણ માટે કેસીસ તમામ સેશન કોર્ટમાં કમિટ કરવામાં આવશે. સેશન કોર્ટ યાની કે ઉપલી કક્ષાના કોર્ટમાં જશે, તો એ પ્રમાણે એની ગંભીરતા પણ વધી જવાની છે. તો સાહેબ, જૂના જે કેસ છે, પ્રશ્ન આવે છે, જૂના કેસો છે તો જે જે આવી રીતે 7 વર્ષ વાળા છે એ શું 7 વર્ષ કરવાથી એની સંખ્યા ગુનાઓની ઘટી ગઈ છે? અત્યાર સુધી એવું કઈ સામે આવ્યું છે જે રીતે 7 વર્ષ સુધીની સજા આપણે કહી કે ભાઈ સજાનો વધારો, એટલે સજાનો વધારો કરવાથી એ ગુનાની સંખ્યામાં ઘટી જાય એવું કારણ છે? આ ભવિષ્યની વાત છે. આજે તમે કાયદાની ઘણી મોટી કડકાઈ કરી છે અને કેસ તમામ સેશન ટ્રાઇબ્યુનલ જશે, જે હું અગાઉ પણ કહેતા હતા કે આ તમામ ગુનાઓમાં ન્યૂનતમ સજાની પણ જોગવાઈ કરી છે. જ્યારે ન્યૂનતમ સજાની અમલીકરણ ચાલુ થશે, લોકોને પહેલા ગુનામાં 2 વર્ષની મિનિમમ સજાની જોગવાઈ થાય, બીજા ગુનામાં 3 વર્ષની જોગવાઈ થાય, તો ચોક્કસ આમાં ગુનેગારોને ભીખ વધશે અને એ કરવામાં અટકશે. તો ગોષ્ઠી સાહેબ, મને એક આપના વિશે વિચાર છે કે આજે કાયદો બન્યો જે હવે વધારે કડક થયો, તો જે પાછલા કેસો છે એને ઇફેક્ટ શું? જ્યારે પાછલા કેસો ભવિષ્યમાં ચાલશે ત્યારે આજનો કાયદો એના માટે અમલીકરણ બનશે કે બેક ડેટની જ ઇફેક્ટ રહે? આજનું જે જાહેરનામું છે સરકારનું એ હવે પછીનું જે છે એના માટે રિટ્રોસ્પેક્ટિવ ના થઈ શકે. અચ્છા, એ તો જે જૂનો કાયદો છે એ પ્રમાણે જ ચાલવાના, એટલે જૂનો કેસ ને જે છે જૂના કાયદા પ્રમાણે કાયદા પ્રમાણે. અલ્પેશભાઈ, આપની પાસે ફરીથી આવવા માંગીશ. હા, આ કોઈ પ્રશ્ન છે બોલો. હા, અને બીજું મારે એટલું કહેવાનું છે કે સરકારે જો
सरकार जो पॉलिटिकल विलिंगनेस हो राजकीय इच्छा शक्ति आज खरेखर आ दूषण दूर करवानू होय तो अमे सरकार ने एवं सजेस्ट करीए छे के आ जे ऑफेंस छे एने नॉन बिलेबल बनावो जोईए अने एवी कंडीशन पण मूकवी जोईए के कोई पण आ गुनामां पकड़ाय अने पोलीस वाळानी पण जो सामिलगिरी होय अंदर पोलीस अधिकारी तो ए लोकोने ओछामां ओछा 3 મહિના સુધી બેલ ના મળવા જોઈએ કોસીરે પણ આ જે પોલીસ નું તંત્ર નું જે છે એ બધું જસ્ટિફાઈ કરવું અઘરું હોય છે નોન બેલેબલ છે આમાં પ્રોવિઝન છે એમાં એવું છે નોન બેલેબલ અને એ કન્ડિશન મૂકવી પડે નહીં તો બીજા દિવસે માણસ છૂટી જાય સાહેબ એમાં એવું છે બેલ એપ્લિકેશન તો થાય નહીં તમે ઓલી મચ્છર મારવા તોપ ફોડવે છે એવી આ તો કાયદો સવાલ એનો નથી સાહેબ આ સાહેબ સામાજિક જાગૃતિનો મુદ્દો છે અલ્પેશભાઈ તમે કે કેવા માંગો છો જાગૃતિનો મુદ્દો છે નહીં કોષ્ટી સાહેબની વાત હું સમજ છું કે ચાર્જશીટ ના થાય ત્યાં સુધી છોડવામાં ના આવે ચાર્જશીટ ના થાય ત્યાં સુધી એના જામીન માટે ના મૂકવામાં આવે એ પ્રકારની વ્યવસ્થા થાય તો 100% કેટલાય મહિલાઓની આ ચિંતા છે એની પર સાઈડ ઇફેક્ટ એ પણ થાય ને કે સાવ નાનકડો ગુનો માની લો કે દોરો પકડાવે અને મોટું થાય તો એની આખા જીવન પરિવારનું પણ બરબાદ થાય છે જો કાયદો આ પ્રકારે બનાવે તો એ પણ એક વિચારવું જોઈએ ને એ ના થાય સુધીરભાઈ જે પરિવારમાં દારૂ પીવાતો હોય એને સમજીએ કે એના માટે કેટલી બધી છે એટલે 100% આમાં કડકમાં કડક કાયદો થાય એવું ભલામણ કરું છું પણ સાથે સરકાર અગ્રવાલ સાહેબ અહીંયા ઉપસ્થિત તમામ લોકોને હું એટલી જ અપીલ કરું છું કે કાયદો આજે કડક બન્યો છે સરકારે સારું પગલું ભર્યું છે અને આવકારીએ છીએ અને આ કાયદાના માધ્યમથી ગુજરાતનું યુવાધન નશા મુક્ત થાય દારૂ મુક્ત થાય જો આ થાય એવી શુભકામના આપો તો સારું છે આજે કારણ કે કાયદા બનતા રહ્યા છે પણ કાયદાનો ડર જે આજે આવ્યો છે આના કારણે 100% હું એવું માનું છું કે દારૂના વેપારીઓ વચ્ચે ડર આવશે કાયદાનો વર્ષોથી દારૂ બંધી તો છે છતાંય રેલમચલ દારૂ વેચાઈ રહ્યો છે આ નવો કાયદો આવ્યો છે નવા કાયદાથી દારૂબંધી અસરકારક થશે કે કરપ્શન વધશે શું માનો છો પહેલા મેં તમને કીધું કે ધીસ ઇઝ અ મેટર ઓફ સપ્લાય ને ડિમાન્ડ ડિમાન્ડ પુષ્કળ છે જે રીતે અમલીકરણ નથી થયું દાયકાઓથી ચલો આપણે એમ કહીએ એટલે દારૂની રેલમછેલ છે પ્રોહિબિશનનો એક્ટ હોવા છતાં ગુજરાતમાં અને એટલા માટે ના એટલા માટે આટલો બધો કાયદો વારંવાર આ મુદ્દો અમે દરેક વખતે ઉઠાવ્યો છે પણ એના અમલીકરણ નથી થતું એટલે સપ્લાય બંધ કરવો પડે તો સપ્લાય કોના હાથમાં છે ગવર્નમેન્ટના હાથમાં જે સુપર ગવર્નન્સ છે સુશાસન છે એ અત્યારે હવે તમારે બતાવવું પડશે કાયદો તમે લાવ્યો છો બહુ સારી વાત છે પણ એનું અમલીક આવે જ નહીં જો તમારો સપ્લાય તો તમે શું એના કાયદો લાવ્યા છે સુધારો કર્યો છે આજે કડક અમલીકરણ માટેની ઈચ્છા પણ અમે વ્યક્ત કરી છે એટલે મને એમ લાગે છે કે આપણે બીજું બધું કરવા કરતા આજે કાયદો લાવ્યા છીએ તો અમલીકરણ સારું જ થશે અલ્પેશભાઈ કહ્યું કે આપણે બધા જ સાથે મળી અને એવી શુભેચ્છા સરકારને વ્યક્ત કરીએ તંત્રને વ્યક્ત કરીએ કે બધા સાથે મળીને આ કાયદો જે આપણે આજે લાવ્યા છે એનું કડક અમલીકરણ થાય અને એમાં તમામ લોકો બધા સાથે મળે અલ્પેશભાઈ બહુ સારો સવાલ કર્યો હતો ચૂંટણીની અંદર આ દૂષણ છે કાર્યકર્તા તરીકે મને એમાં કહેવામાં જરાય સંકોચ નથી પોલિટિકલ પાર્ટીઓએ પણ આની અંદર રહેવું પડશે આગળ આવવું પડશે અને આનાથી મુક્ત ચૂંટણીઓને પણ આનાથી મુક્ત સાથે નરેન્દ્રભાઈએ નોટ બંધી કરી અને દારૂ બંધી જો આ બે બંધી ચૂંટણીમાંથી તમને કઉ નીકળી જાય તો મને એમ લાગે છે કે ભાજપને આનાથી ફાયદો થશે ચૂંટણીમાં એવું નથી સંક્ષિપ્તમાં ક્વેશ્ચન ભાજપને આનાથી ફાયદો થશે જો પોલિટિકલ વિલિંગનેસ ભારતીય જનતા પાર્ટીની હશે જસ્ટિફાઈ લોકો જાણે છે ભાજપને ફાયદો થશે મારે કઈ કહેવાની જરૂર નથી સપ્લાય ને ડિમાન્ડમાં કોનો કંટ્રોલ છે એમાં આવી ગયું અચ્છા કોશીભાઈ તમે સંક્ષિપ્તમાં આ જે કાયદામાં જે કડક સુધારો થયો છે એ રિસન્ટલી જે ઇવેન્ટ્સ છે કે 2-3 દિવસ પહેલા હાર્દિક પટેલ બિહાર જઈને આવે છે નીતિશ કુમારે બિહારમાં દારૂબંધી લાગુ પડી છે એટલે આ છે ને ભલે આપણે તમામ જે મહાનુભાવો જોડાયા મહેશભાઈ છે અગ્રવાલ સાહેબ છે અમીબેન છે કોષ્ટી સાહેબ છે નેતાઓ બી છે મારા સહયોગી સુધીરભાઈ છે અને અલ્પેશભાઈ તમામનો આભાર જોડાવા બદલ જે રીતે મિત્રો દારૂનું આજે જે કાયદો આવ્યો છે એ કાયદો ખરેખર ગુજરાતની જનતા માટે જે દારૂ નથી પીતા એના માટે અને દારૂ પીએ છે એના માટે ત્રણે માટે એક સૂચક સમાન ચોક્કસ છે કારણ કે ત્રણેને ફાયદો થવાનો છે કે દારૂ એક પીનારો વ્યક્તિ આખા કુટુંબને બરબાદ કરે છે આખાને સમાજને બરબાદ કરે છે એટલું જ નહીં એના પરિવારને પણ બરબાદ કરે છે અને પોતે તો થાય જ છે તો આ એક સારી વસ્તુ છે પરંતુ ગુજરાત સરકાર આનું કેટલો અમલ કરી શકે છે એના ઉપર સૌની નજર છે જતા જતા એક કવિતા ઉપર નજર કરશું
नया जमाना है, नई पीढ़ी की पसंदीदा स्टाइल, एक हाथ में जाम दूजे में सिगरेट, कानों पे मोबाइल, जंक फूड से मुंह भरा, दिलो दिमाग में चैटिंग, अपने तरह रहे प्यार को हर पल में रहे वेटिंग, जाम से जो करे तोबा कहे उसको जाहिल, पश्चिमी समंदर में डूबे सारे, हाथ से छूटा साहिल, नशे का रंग बड़ा गहरा, देसी बोतलों में भरी वाइन, पश्चिम की ओर दौड़ सभी की, कैसे इंडिया करेगा शाइन। नमस्कार दर्शक मित्रों, अने फरीथी आवती काले नवा विषय साथे मरजू, त्यां सुधी मने रजा आपो, अने तमे जोता रहो वीटीवी न्यूज। नमस्कार।